नमस्कार बच्चों, धोरण सात विषय गणित चैप्टर नंबर टू अपूर्णांक संख्या और दशांश संख्या। लास्ट लेक्चर ने अंदर स्वाध्याय 2.5 जेनी अंदर आपने दशांश संख्याओं रुपया में रूपांतर के रीते करू एना विषय भण्या था। एक फरीथी थोड़ो एक ख्याल ले लीजिए कि एक रुपयो बराबर 100 पैसा कहवा। एक पैसो बराबर एक ना छेद में 100 आटला रुपया। आ समीकरण क्या सूत्र छे तमारे ये याद रखवानुं छे। आज हमें भणीए सेंटीमीटर नुं मीटर में किलोमीटर नुं मीटर में रूपांतर केवी रीते थाय एना विशे। किलोग्राम એટલે 1000 ગ્રામ। એનું ઊંધું કરીએ કે 1 ગ્રામ બરાબર 1/1000 કિલોગ્રામ। કિલોગ્રામ ને શોર્ટ માં કિગ્રા પણ કહેવાય। બીજું એક સૂત્ર છે 1 મીટર बराबर 100 सेंटीमीटर। 1 मीटर बराबर 100 सेंटीमीटर। 1 सेंटीमीटर सेंटीमीटर ने शॉर्ट फॉर्म में सेमी पर लिखा है। 1 सेंटीमीटर એટલે 1/100 મીટર। જેમ જેમ ઉપયોગ થતો હશે એમ બધું સમીકરણ લખતો જઈશ, તમે પણ બુકમાં લખતા રહેજો એટલે આપણને દાખલા કરવામાં સરળતા આવે। પ્રશ્ન નંબર 3 પેટા પ્રશ્ન 1 5 સેન્ટીમીટરને મીટર અને કિલોમીટર શૂન્ય મૂકી દેવાનું। જવાબ શું આવ્યો? 0.05।
આ રીતે જે અપૂર્ણાંક સંખ્યા છે એને સાદી સંખ્યામાં આ રીતે આપણે રૂપાંતર કરી શકીએ। હવે છે કે 5 સેન્ટીમીટર ને કિલોમીટર માં તો કે 1 મીટર એટલે 100 સેન્ટીમીટર किलोमीटर में फेरव हो तो 1 किलोमीटर कितना मीटर था है? तो 1000 मीटर। किलोमीटर से मित्रों ये सबसे मोटो एकम से मीटर करता मीटर नहीं आगे शू लगी गयु किलो एक किलो शू थी गयु मीटर करता मोटो एकम से किलो किलो शब्द याद रखो एटले हजार किलो एटले हजार एक मीटर छे एने अगर किलो लगायो तो आया 1000 करी देवाना तो 1000 मीटर थई गया। हवे आपणे एनु ऊंधू कन्वर्ट करीए एटले के 1 मीटर होय केटला किलोमीटर थाय तो 1/1000 मीटर थाय। 1 मीटर बराबर 1/1000 मीटर। हवे 5 सेंटीमीटर छे तो कितना किलोमीटर था तो 5 सेंटीमीटर नो आपणे समान रूपांतर कर्यु पहेला आपणे मीटर मां तो के 5 सेंटीमीटर कितना मीटर थाय बराबर 0.05 मीटर। 0.05 मीटर बराबर कितना किलो मीटर अलग अलग एकम छे सौथी पहेला आपणे सेंटीमीटर नु मीटर मां रूपांतर करवू पड़े। सेंटीमीटर नु मीटर मां रूपांतर करी दीधुं त्यार बाद ए मीटर नु किलोमीटर मां रूपांतर करवानुं छे। ऑलरेडी एक आ जवाब आपणे अहींया मेळवेलो छे एटले बीजी वखत आपणे आ जवाबने अहींया मेळवता नथी। 0.05 मीटर बराबर कितना किलोमीटर अदरूप आप ये कई सूत्र लेवानु किलोमीटर वालों क्या से तो क्या आ रहे एक का बदले एक का लगवाना 0.05 छेद में कितना से 1000 आ रहे मीटर में आपने सो करवाने से विद्यार्थी मित्रों किलोमीटर आटला किलो मीटर बराबर। हवे पॉइंट क्या है अत्यारे आ देखो 0.05 आ त्रण शून्य छे 1, 2 अने 3 एने ऊपर लई जवा होय तो पॉइंट जे छे ए केटला डगला करशे 1, 2 अने 3 खाली पड़ी त्यारे शू मूकी शून्य पी पॉइंट है खसी ने क्या हम आ जगह पॉइंट कोई संख्या ना हो शून्य बताई देना तो आना जवाब के 0.00005 किलोमीटर खबर के अंदर जवाब थोड़ा 0.0005 किलोमीटर आ जाए तुम्हारो जवाब तो तेरे ख्याल पड़ी गई छे कोई ने प्रश्न नहीं अंदर आई बुक पर काम करी लेंगे थोड़ी वधारे आपने ख्याल पड़े 3 किलोमीटर बराबर खाली जगह मीटर जो विद्यार्थियों 3 किलोमीटर बराबर खाली जगह मीटर तो एनी अंदर 1 किलोमीटर सूत्र है अपनी पास 1 किलोमीटर तो कितना मीटर थाय 1000 मीटर 3 किलोमीटर से 1 किलोमीटर 1 किलोमीटर
પછી બીજો 1 કિલોમીટર પછી ત્રીજો 1 કિલોમીટર 1 કિલોમીટર એટલે 1000 મીટર 1000 મીટર 3 વખત આવે તો 3 ને 3 નો સરવાળો કરો તો 3000 મીટર થાય આ સામાન્ય રીતે વાત છે તો ગુણાકારની રીતે અથવા સમીકરણની રીતે સાબિત કરવું હોય તો એની અંદર 1 કિલોમીટર બરાબર 1000 મીટર તો 3 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય તો કઈ કશું કરવાનું નથી સામ સામે ગુણાકાર કરવાનો છે કે 3 ગુણ્યા 1000 3 ગુણ્યા 1000 એટલે કે 3000 મીટર સમજી ગયા વિદ્યાર્થીઓ સ્ક્રીનશોટ લેવો તો લઈ લેજો પછી આગળ વધીએ છે કોઈને પ્રશ્ન આગળ નથી ને તો આગળ વધીએ બીજું એક દાખલો આ બુક માંથી લઈએ આપણે બરાબર કેટલા ગ્રામ તો કે 1000 ગ્રામ પ્રશ્નમાં શું છે તો કે 2.5 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય ખાલી આપણે એનો ગુણાકાર 1000 સાથે કરવાનો છે તો કે 2.5 ગુણ્યા 1000 2.5 છે એ દશાંશ એટલે કે પોઈન્ટ વાળી સંખ્યા છે આપણે એને અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ તો 25 ના છેદમાં 10 થાય ગુણ્યા 1000 એક શૂન્ય અને એક શૂન્ય કેન્સલ થઈ જાય વધે કેટલા 25 ગુણ્યા 100 પચીસ ગુણ્યા 100 નો જવાબ કેટલો આવે તો કે 2500 એકમ કેટલો છે કે ગ્રામ એકમ લખવાનું ભૂલવાનું નહીં તો જવાબ કેટલો આવી ગયો 2500 ગ્રામ થાય 2.5 કિલોગ્રામ એટલે 2500 ગ્રામ થાય છે કોઈને પ્રશ્ન આની અંદર નથી ને આગળ વધીએ પ્રશ્ન નંબર 4 કિલોગ્રામમાં દર્શાવો પ્રશ્ન નંબર 4 કિલોગ્રામમાં દર્શાવો એમાં એક પ્રશ્ન છે 200 ગ્રામ એટલે 1/1000 કિલોગ્રામ 200 ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ છે તો જે 1 છે આ 1 ને બંને બાજુ 1 ને હટાવીને કેટલા લખવાના 200 200 ગ્રામ બરાબર 200/1000 200/1000 સાદુરૂપ આપો અને જવાબ લાવો શું થાય એનો જવાબ ઉપર અંશમાં 2 શૂન્ય છે છેદમાં પણ 2 શૂન્ય છે તો કેન્સલ થઈ જાય કેટલા વધે 2/10 2/10 હમણાં સમજાયું હતું કે 10 ને ઉપર લઈ જવા હોય પોઈન્ટ વાળી સંખ્યા બને અત્યારે 2 છે ત્યાં ક્યાંય પણ પોઈન્ટ નથી તો પોઈન્ટ ક્યાં હોય
બે પછી હોય શૂન્ય છે કેટલા શૂન્ય છે એક જ શૂન્ય છે તો પોઈન્ટ એક ડગલું આગળ થશે કેટલા ડગલું આગળ થશે એક ડગલું આગળ થશે તો પોઈન્ટ અહીંયાથી ક્યાં આવી જાય હવે આ જગ્યાએ આવી જાય પોઈન્ટ ની અંદર કોઈ સંખ્યા છે કે નથી તો શું લાગી જાય શૂન્ય જવાબ શું આવે 0.2 તો 2 ના છેદમાં 10 એનો જવાબ થાય 0.2 પછી એકમ લખવાનું ભૂલવાનું નહીં શેમાં રૂપાંતર કરવાનું હતું આપણે કિલોગ્રામમાં તો જવાબ શું આવે 0.2 કિલોગ્રામ તમે એને કિગ્રામ પણ લખી શકો આગળ જઈએ બીજો પ્રશ્ન એની અંદર જ 3470 ગ્રામ એટલે કિલોગ્રામમાં ફેરવવાના છે ફરી આજ સૂત્ર લેવાનું છે એક છે એના બદલે તમારે 3470 કરી દેવાના 3470 ગ્રામ બરાબર એક છે ત્યાં 3470 છેદમાં 1000 એમને એમ જ રાખવાના આટલા કિલોગ્રામ અંશ અને છેદની અંદર એક શૂન્ય છે તો એ કેન્સલ થઈ જાય વધે કેટલા તો કે 347 ના છેદમાં 100 100 છે એને ઉપર લઈ જવા હોય તો પોઈન્ટમાં જવાબ આવે સૌથી પહેલા 347 છે ત્યાં પોઈન્ટ અત્યારે આ જગ્યાએ છે 7 પછી છે બે શૂન્ય છે એટલે પોઈન્ટ અત્યારે બે ડગલા આગળ થશે 1 અને 2 તો જવાબ શું આવે આ પોઈન્ટ ક્યાં ખસ્યું ના આવે આ જગ્યાએ હવે શું બની ગયું 3.47 તમારો જવાબ કેટલો થઈ ગયો 3.47 કિલોગ્રામ આ થઈ ગયો તમારો જવાબ બધાને ખ્યાલ મળી ગયો છે કોઈને પ્રશ્ન એની અંદર ઓકે આગળ જઈએ પ્રશ્ન નંબર 5 પર પ્રશ્ન નંબર 5 વિસ્તૃત રૂપમાં લખો વિસ્તૃત સ્વરૂપે લખો જો વિદ્યાર્થી મિત્રો અમુક અમુક દાખલા હું કરાવું છું અમુક નથી કરાવતો તમને દાખલા જાતે કરો ત્યારે કોઈ પ્રશ્ન આવે પ્રોબ્લેમ આવે તો મને પૂછજો પછીનો જે પેડ આવશે ત્યારે એમાં એ દાખલા આપણે સોલ્વ કરીશું બધા દાખલા હું કરવા જઈશ તો આપણો ચેપ્ટર કે સિલેબસ છે એ પૂર્ણ થતા બહુ વાર લાગશે અને સમય મર્યાદા હોય છે એટલે આપણે સિલેબસ પૂર્ણ કરી શકીશું નહીં એટલે બને એટલા દાખલા હું કરાવવાનો પ્રયત્ન કરું છું જે દાખલા તમને ના સમજાય જાતે કરો અને ના સમજાય તો મને પૂછજો પછીના લેક્ચરમાં આપણે દાખલા કરીશું એક અગત્યની વાત કે 14-8 મેથ્સની એક્ઝામ છે એની અંદર સિલેબસમાં ચેપ્ટર નંબર 2 સ્વાધ્યાય 2.5 સુધી છે 14.8 મેથ્સ નું પેપર છે ચેપ્ટર નંબર 2 સ્વાધ્યાય 2.5 સુધી સિલેબસની અંદર છે થવા આવ્યો છે એટલા માટે વિસ્તૃત સ્વરૂપમાં લખવાનું છે પ્રશ્ન નંબર 1 એમાં 20.03 જો વિદ્યાર્થીઓ આવો કોઈ પણ પ્રશ્ન પૂછાય તમારે એને વિસ્તૃત રૂપમાં લખવાનો હોય તો સૌથી પહેલા તમે એની સ્થાન કિંમત દર્શાવી દો એટલે આપણે અલગ અલગ લખી દઈએ અગાઉના લેક્ચરમાં આપણે નક્કી કર્યું દર્શાવી દીધું કે પોઈન્ટ પછી
જે પહેલું સ્થાન આવે એ એકમનું સ્થાન છે, પછીનું જે સ્થાન આવે એ દશાંશનું સ્થાન છે. પોઈન્ટની આ બાજુની સાઈડ જે પહેલું સ્થાન આવે એ દશાંશનું સ્થાન છે, પછીનું જે સ્થાન છે એ શતાંશનું સ્થાન છે. એકમની સ્થાન છે ત્યાં એક વડે, દશાંશનું સ્થાન છે ત્યાં દસ વડે, દશાંશનું સ્થાન છે ત્યાં એકના છેદમાં દસ, શતાંશ છે ત્યાં એકના છેદમાં સો, આટલા વડે ગુણાકાર થાય. આપણે એને વિસ્તૃત રૂપમાં લખવાનું કે સૌથી પહેલા દશાંશના સ્થાન ઉપર કોણ છે તો કે બે ગુણ્યા આ દસ લખી દેવાના વત્તા એકમના સ્થાન પર કોણ છે તો કે શૂન્ય ગુણ્યા એક પોઈન્ટ છે તે પોઈન્ટ આપવાની જરૂર નથી, વત્તાકા નિશાની કરી દેવાની, પછી આ શૂન્ય ગુણ્યા એકના છેદમાં દસ વત્તા સતાંશના સ્થાન પર છે ત્રણ ગુણ્યા એકના છેદમાં સો. આ થઈ ગયું વિસ્તૃત રૂપમાં જવાબ. ખબર પડી ગઈ બધા વિદ્યાર્થીઓને? કશું જ કરવાનું નથી આપણે. દશક એકમ દશાંશ અને સતાંશના સ્થાન માટેની જે કિંમત છે, સ્થાન કિંમત છે, એના સ્વરૂપમાં આપણે ખાલી દર્શાવ્યું છે. બીજો ટેબલ લઈ લઈએ 200.03. વિદ્યાર્થીને ખબર પડી ગઈ? તો આજે અહીંયા સુધી રાખીએ છીએ. નમસ્કાર, આવજો.